स्टैंडर्ड 11th इंग्लिश टेक्स एम यूनिट 2 ऑटोफैब टेक्नोलॉजी। ऑटोफैब टेक्नोलॉजी बहुत सुंदर पार्ट है। आम तमने कॉम्प्यूटराइजेशन शू है, कॉम्प्यूटर ने कारण आज विज्ञान युग की अंदर केवी प्रगति थी है तुम सुंदर मजा अपने अँ आर्टिकल आप ग्लोसरी लई लैसु। ऑटोमेटेड, ऑटोमेट मेट एट मित्र, ऑटोमेट ऑटोमेटिक अलग है, ऑटोमेट अलग है। ऑटोमेट एट कॉम्प्यूटर साथ प्रक्रिया करवी, कॉम्प्यूटर गाइडेड। जेम के तमे कोई मशीन हो तमे चालू करो अने एना एंड सुधी पोते काम करे एम आपणे कई काम करवानुं न होय, मात्र स्विच दबावानी होय तो ए ऑटोमेटिक कहेवाय। पण आपणे जोड़े जोड़े कॉम्प्यूटर जोड़े जोड़े आपणे माहिती मांगे पाछी आपणे आपीए एटले कॉम्प्यूटर जोड़े काम करी कहेवाय, एने कहेवाय ऑटोमेटेड। मेनिप्युलेट बदलवू अथवा तो मेक चेन्ज फेरफार करवो। प्रॉपर्टीज, प्रॉपर्टीज ए साइंस में कही गुणधर्मो। लायबिलिटी एट जवाबदारी। डिक्लाइन एट डाउनटर्न रिडक्शन घटाड़ो। कॉम्पनसेशन एट लाभ बेनिफिट रेपरेशन। बैंग अचानक एकाएक। श्रिंक एट नानाम नानू मिनिमाइज करवो। मॉलिक्यूल एले कणो, एक प्रकारनो सूक्ष्म कण। रेटिफाइड एटले मान्य करेला। मित्रों शुरू करिए आपणे ऑटोफैब टेक्नोलॉजी। रीड वन ऑटोफैब टेक्नोलॉजी। इमेजिन तमे कल्पना करो कि योर सेल्फ इन अ कार शोरूम, तमे एक कारना शोरूम में तमे छो। यू आर नॉट हैप्पी विथ एनी मॉडल ऑफ कार्स इन अ शोरूम। शोरूम में जे पण कार छे एमां तमने एक पण कार गमती नथी। नाउ यू वर्क ऑन अ कॉम्प्यूटर, पण हवे तमने मनगमती कार तमे कॉम्प्यूटर में दोरो छो, बनावो छो एंड क्रिएट योर ड्रीम कार ऑन द स्क्रीन। स्क्रीन ऊपर तमे ए तमारी स्वप्ननी कार बनावो छो। एंड मेजिक अने आश्चर्य जादू, नेक्स्ट वीक बीजा ज अठवाडिये यू गेट डिलीवरी ऑफ अ कार फेब्रिकेटेड एक्जेक्टली लाइक योर डिजाइन। तमने जेवी रीते डिजाइन करी हती एवी ज कार नी डिलीवरी तमने मळी जाय। सच मेजिक, आवो जादू इज पॉसिबल, शक्य छे थ्रू ए प्रोसेस नोन एज ऑटोमेटेड फेब्रिकेशन। ऑटोमेटेड फेब्रिकेशन नामनी जे टेक्नोलॉजी छे तेना कारणे आ शक्य छे। तमने जे पण जोईतुं होय तमारो ड्रीम कार तमे मेळवी शको। तो ऑटोमेटेड फेब्रिकेशन और ऑटोफैब इज अ सेट ऑफ टेक्नोलॉजीज दैट ऑटोमेट द प्रोसेस फॉर बिल्डिंग थ्री डायमेंशनल सॉलिड ऑब्जेक्ट्स फ्रॉम रॉ मटेरियल्स। मित्रों ऑटोमेटेड फेब्रिकेशन अथवा ऑटोफैब ए ऑटोमेटिक ऑटोमेट प्रोसेस प्रक्रिया, थ्री डायमेंशनल प्रक्रिया अने कोईपण काचो माल होय एमांथी सॉलिड ऑब्जेक्ट बनावा माटेनी आ थ्री डायमेंशनल प्रोसेस छे, प्रक्रिया छे। धीस इंडस्ट्री यूज सॉलिडिफिकेशन ऑफ पॉलिमर। अत्यारे उद्योगोमां पॉलिमरनो घनीकरण वपराय छे, पाउडर्स एंड अधर रॉ मटीरियल्स बीजी काचो माल वपराय छे। गाइडेड बाय डिजाइन्स ड्रॉन ऑन ऑर्डिनरी कॉम्प्यूटर्स, अने ए सामान्य कॉम्प्यूटर पर बनेलो डिजाइन ने ध्यान में राखी वस्तु बनावी आपे छे। नाउ इट विल बी पॉसिबल फॉर ह्यूमन बीइंग टू एक्वायर पावर टू मेन्युपुलेट द प्रॉपर्टीज ऑफ मैटर। हवे मानव माटे शक्य छे कि कोईपण पदार्थनो गुणधर्मो बदली सके, एमां सुधारो लावी सके। ऑटोफैब इज नाउ क्रिएटिंग ऑपोर्चुनिटीज। ऑटोफैब ए आपणने तक आपे छे फॉर मेन्युफेक्चरर्स
Now it will be possible for human being to acquire power to manipulate the process of matter. Autofab is now creating opportunity for manufacturers. Manufacturers એટલે ઉત્પાદકો જે ઉદ્યોગની અંદર જે ઉત્પાદન કરે manufacturers to satisfy the unique need of customers. કસ્ટમરને જોઈતું હોય ગ્રાહકને એવો બધી જ જરૂરિયાતો અને જો સંતોષાય તો મેન્યુફેક્ચરરને ફાયદો થાય લાભ થાય એની વસ્તુ વેચાઈ જાય કારણ કે લોકોને મનગમતી એ વસ્તુ મળી છે. ઇન ઇન્વાઇટિંગ ધ કસ્ટમર ટુ ડિઝાઇન, કસ્ટમરને ગ્રાહકને ડિઝાઇન કરવા માટે ડેવલપમેન્ટ એન્ડ પ્રોડક્શન, ડેવલપમેન્ટ એટલે વિકાસ કરવા માટે, પ્રોડક્શન એટલે ઉત્પાદન કરવા માટે. પ્રોસેસ વિલ લીડ ટુ અનએક્સપેક્ટેડ ન્યૂ પ્રોડક્ટ, જેને પરિણામે ખૂબ જ સુંદર અને ગ્રાહકને જોઈતી હોય એવી વસ્તુ મળે છે. ઇન ઓટોફેબ ધ કસ્ટમર ઇઝ કો કન્સ્ટ્રક્ટર, અને ઓટોફેબમાં જે કસ્ટમર છે એ એક સહરચેતા છે. નાઉ પ્રોડક્ટ લાયબિલિટી, હવે કોઈપણ પદાર્થ જે ઉત્પાદન થાય એની જવાબદારી, અધર રિસ્ક બીજા જોખમો, એન્ડ પેટન્ટ રાઇટ્સ, અને પેટન્ટ રાઇટ એટલે કોઈ પણ વસ્તુ હોય એને રજિસ્ટર કરવું, મે બી શેર્ડ વિથ ધ કસ્ટમર્સ. હવે કોઈપણ વસ્તુ ગ્રાહક જોડે, ગ્રાહકથી ગ્રાહકને મળતું, ગ્રાહકને જોઈતું એવું ઉત્પાદન આપણને મળે. ઓટોમેટેડ ફેબ્રિકેશન વિલ હેવ અ ડ્રામેટિક ઇમ્પેક્ટ ઓન સોસાયટી, આથી સમાજની અંદર આપણા માનવ સમાજમાં ઓટોમેટેડ ફેબ્રિકેશનની જબરજસ્ત અસર જોવા મળશે. નંબર વન, બેટર પ્રોડક્ટ ક્વોલિટી. તમારી જો ઉત્પાદન કરો તમે એમાં ખૂબ જ ઊંચી ગુણવત્તાવાળી વસ્તુ બને તો ઓટોમેટેડ મેથડ ઓફ ઇન્સ્પેક્શન એન્ડ એસેમ્બલી વિલ ઇમ્પ્રુવ ધ ક્વોલિટી એન્ડ ડ્યુરેબિલિટી ઓફ પ્રોડક્ટ્સ. ડ્યુરેબિલિટી એટલે ટકાઉપણું. કોઈ ધારો કે ટીવી જે છે, પહેલાંના જમાનાના ટીવી ને અત્યારના જમાનાની ટીવી, ટીવી તમે જુઓ બંનેમાં ખૂબ ફેર છે. અત્યારે કેટલાક કંપની બહારથી એસેમ્બલ કરાવે, જેમ કે ધ ઓટોમેટેડ મેથડ બેટર પ્રોડક્ટ ક્વોલિટી, ધ ઓટોમેટેડ મેથડ ઓફ ઇન્સ્પેક્શન, એટલે ઇન્સ્પેક્શન એટલે નિરીક્ષણ, નિરીક્ષણની ઓટોમેટેડ એટલે કે એ પદ્ધતિ, એસેમ્બલી એટલે કે પદાર્થને જોડીને બનાવવું, એસેમ્બલ કરવું, વિલ ઇમ્પ્રુવ ધ ક્વોલિટી ઓફ ડ્યુરેબિલિટી એન્ડ ઓફ પ્રોડક્ટ. કોઈ પણ ઉત્પાદન છે એની ટકાઉપણું અને એની ગુણવત્તામાં સુધારો કરે છે. વન ઇફેક્ટ ઇઝ ધેટ, અને એના કારણે ધ કાર્સ, ટેલિવિઝન્સ, રેફ્રિજરેટર્સ એક્સેટ્રા વિલ લાસ્ટ મચ લોંગર દેન અર્લિયર મોડેલ. તો કાર, ટેલિવિઝન, રેફ્રિજરેટર જે છે એ પહેલાં કરતાં ખૂબ જ ટકાઉ, ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાવાળા આપણને મળે છે. ધેર વિલ બી ડેકલાઇન ઇન અ નીડ ફોર રિપ્લેસમેન્ટ, અને આથી જે બદલી આપવાની જે પ્રક્રિયા છે એમાં ઘટાડો થાય. તમને કંપની, કોઈ કંપની ગેરંટી આપે 3 વર્ષની, તો 3 વર્ષમાં જો તમારે એસી હોય અથવા ટેલિવિઝન હોય અથવા ફ્રીજ હોય એમાં બગડે તો તમને એ ટીવી, એ ફ્રીજ નવું આપવામાં આવે, કેમ કે કંપની રિપ્લેસ કરી આપે. પણ ઓટોફેબને કારણે ગ્રાહકને પૂરેપૂરો સંતોષ મળે, આથી એની વસ્તુ બગડે નહીં અને જે રિપ્લેસમેન્ટની જે સમસ્યા છે એમાં ઘટાડો થાય. મોર રિસાયકલિંગ, રિસાયકલિંગ એટલે પુનઃ ઉત્પાદન કરવું. ઇન્સ્ટેડ ઓફ બાઇંગ ધ લેટેસ્ટ મોડેલ ઓફ કાર ઓર થ્રોવિંગ અવે એન ઓલ્ડ ટોસ્ટર, ધ કસ્ટમર વિલ રિટર્ન ધેર ઓલ્ડ મોડેલ્સ એન્ડ ગેટ બેક ન્યૂ મોડેલ્સ ફેબ્રિકેટેડ ફ્રોમ ધેટ ઓલ્ડ સ્ટફ. તમે જુઓ, તમે તમારે નવી કાર લેવી હોય તો તમારી પાસે જૂની કાર પડી હોય એ લોકો પાછી લે છે. એમ કોઈ પણ વસ્તુ તમે લેવા જાઓ તો તમારી જૂની વસ્તુ પડી હોય તો એ લોકો જૂની વસ્તુના પૈસા કાપી આપે છે. તો આવું કેમ?
तो एने ऑटोमेटेड फेब्रिकेशन द्वारा एने नवी बनावी शकाय छे. देर विल बी रिसाइक्लिंग ऑफ मटीरियल इन अ न्यू वे. अने आजे रिसाइक्लिंग करवामां आवे जे जूनी वस्तु होय अने रिसाइक्लिंग करी, दिस विल बी अ ग्रेट कॉम्पन्सेशन टू एनवायरमेंट, जेने कारणे पर्यावरणमां खूब ज लाभ थशे. द रिटर्न ऑफ द विलेज क्राप वर्कर, जे गामडानी अंदर लोको रहता होय એ શહેરમાં આવે છે. શહેરમાં શા માટે આવે છે? નોકરી ધંધા માટે. પણ હવે ઇફ માસ પ્રોડક્શન લોસીસ ઇટ્સ ઇકોનોમિકલ એડવાન્ટેજ, જો માસ પ્રોડક્શન એટલે જથ્થાબંધ ઉત્પાદન, એ જો એને આર્થિક લાભ જો ગુમાવે, હ્યુજ સેન્ટ્રલાઇઝ ફેક્ટરી વિલ ડિસઅપીયર. મોટી મોટી કંપનીઓ બંધ થઈ જાય. કેમ? કારણ કે એક જ મશીન દ્વારા જે કામ 15 વ્યક્તિ કરતા હતા એ કામ એક મશીન કરે, જેને કારણે દે વિલ બી રિપ્લેસ્ડ બાય સ્મોલર કોમ્યુનિટી બેઝ ફેસિલિટી. તો આ રીતે જે સમુદાય છે એ લોકો ગામડામાંથી શહેરમાં આવવાનું જે કસ્ટમ છે એ ઓછો થાય. દર વિલ બી કન્ટિન્યુઅસ ડેકલાઇન ઇન ધ અમાઉન્ટ ઓફ હ્યુમન ઇફોર્ટ. માનવનું જે કાર્ય છે એ બહુ ઓછું જ મળી જાય છે. અત્યારે તમને એવા ઓટોમેટિક પ્લાન્ટ જોવા મળે કે એમાં બધી વસ્તુ કોમ્પ્યુટરાઇઝ હોય. નીડેડ ટુ પ્રોડ્યુસ મટીરિયલ ગુડ્સ, કોઈપણ વસ્તુ બનાવવા માટે અત્યારે આપણને માનવીય જે પ્રયત્નો છે એ ઘટાડો થયો છે, અને ઓટોમેટિક પ્લાન્ટ આપણને વસ્તુમાં બને છે. દેન ધ કસ્ટમર મે બી સર્વડ બેટર બાય લોકલ ઓનર. આથી લોકલ ઓનર એન્ડ ઓપરેટર ઓફ મેન્યુફેક્ચરિંગ શોપ, જે ગ્રાહકને લોકલ ઓનર, સ્થાનિક જે વિક્રેતા છે એ વિક્રેતા ગ્રાહકને સુધારો આપે, વસ્તુઓની સારી સેવા આપે, અને આમ મેન્યુફેક્ચરિંગ કરનાર જે યુનિટ છે એને પણ લાભ થાય. થસ ધ ફેક્ટરી વિલ બીકમ ડિસેન્ટ્રલાઇઝ્ડ. આથી આ ફેક્ટરી છે વિકેન્દ્રીકરણ બને, એન્ડ ધ નેચરલ ટેલેન્ટ વિલેજ ક્રાફ્ટ વર્કર, અને જે ગામમાં જે કારીગરો છે એ કારીગરો પોતાના ઘર છોડી વર્કર વિલ બી બેક વિથ અ બેંક, એ પોતે પોતાના ઘેર રહી અને વસ્તુ મેળવી શકે છે, એમની રોજગારી મેળવી શકે છે. ન્યૂ મેડિકલ ટ્રીટમેન્ટ, નવી આધુનિક ટ્રીટમેન્ટ. સૂન ધ સ્કેલ ઓફ ઓટોફેબ વિલ શ્રિંક ટુ નેનો સ્ટ્રક્ચરલ લેવલ. Then the size of newly manufactured medical instrument will be no bigger than a drug molecules. તમે જો પહેલા મોતિયાનું ઓપરેશન કરાવવાનું હોય તો આખી આંખને કાપવી પડતી અને એમાંથી મોતિયો બહાર કાઢવામાં આવતો. આજે એટલી બધી ટેકનોલોજીનો વિકાસ થયો છે કે લેસરની એ જે મોતિયો હોય એને બરાબર ખૂબ જ નાનો છિદ્ર કરી અને એમાંથી એ મોતિયો કાઢવામાં આવે છે. તો આ બધું નેનો સ્ટ્રક્ચરને કારણે, જેમ કે પહેલાં પેટની અંદર ઓપરેશન હોય તો એના માટે મોટા ચાકુનો બધા વપરાતા હતા, જ્યારે આજે ખૂબ જ ઓછી બ્લડ અને ખૂબ જ ઓછી કાપકૂપથી ઓપરેશન કરી શકાય છે. એનું કારણ કે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ એટલા બધા સૂક્ષ્મ, એટલા બધા નાના બની ગયા છે, જેથી કાર્યની અંદર ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાથી મળે છે અને શરીરની વાઢકાપ પણ ઓછી થાય છે. ઇટ વિલ બી પોસિબલ ટુ રિકન્સ્ટ્રક્ટ રેટિફાઈડ ટિશ્યુ, એન્ડ ઇવન રિવર્સલ ઓફ મેચ્યોર ટિશ્યુ ડીકે વિલ બી ડન. રેટિફાઈડ ટિશ્યુ, કે જે પણ આપણા શરીરની અંદર જે ટિશ્યુ હોય, કોષ હોય, બરાબર, જે માન્ય કરેલા હોય શરીરમાં જે કોષ હોય એને એનો ઉપયોગ કરી, અને ઇવન રિવર્સલ ઓફ મેચ્યોર્ડ સમ ટિશ્યુ, કેટલાક ટિશ્યુને પરિપક્વ બનાવી અને ડીકે વિલ બી ડન, એનો નાશ કરવામાં આવે છે. જેમ કે કેન્સરના જે કોષ છે, કેન્સરના જે ટિશ્યુ છે એ દૂર કરવા માટે અત્યારે તમે જુઓ તો એવી ટેકનોલોજી છે જેને કારણે શેક આપવામાં આવે તો એ શેક કારણે કેન્સરના જે ટિશ્યુ છે એ મરી જાય અને રોગ મુક્ત થઈ શકાય. ધ એક્સટેન્શન ઓફ હ્યુમન લાઈફ સ્પાન વિલ કન્ટિન્યુ. આથી
માનવનું જીવન એ ખૂબ જ વધ્યું છે, વર્ષ વધ્યું છે, લોકોનું જીવન લાંબુ બન્યું છે. ધ હેલ્થ ઓફ ઓલ્ડ પીપલ વિલ ઇમ્પ્રુવ, અને આથી લોકોની જે સ્વાસ્થ્ય છે એ સુધર્યું છે. ઇટ ઇઝ લાઇકલી દેટ પીપલ વિલ ગેઇન ધ એબિલિટી ટુ પેઇનલેસલી રીડિઝાઇન ધર બોડીઝ. ઇટ ઇઝ લાઇકલી દેટ પીપલ વિલ ગેઇન, અને આથી લોકોને ખૂબ જ ઓછા પેઇનથી, ખૂબ જ ઓછા દર્દથી એ પોતે પોતાની બોડીમાં ઓપરેશન કરાવી અથવા તો જે પણ તકલીફ હોય એનાથી દૂર થઈ શકે છે. ધ કમ્બાઇન ઇફેક્ટ ઓફ સચ ચેન્જ કુડ બી ડ્રામેટિક, અને આવી જે સંયુક્ત અસર છે એ બહુ જબરદસ્ત નાટકીય છે. ઇટ ઇઝ બિલીવ દેટ આફ્ટર સમ યર્સ, એવું માનવામાં આવે છે કે થોડા વર્ષો પછી એ સ્મોલ માઉન્ટેન ટોપ કોમ્યુનિટી કુડ બી સેલ્ફ સફિશિયન્ટ વિથ ધ કલેક્શન ઓફ ફેબ્રિકેટર્સ એન્ડ સોલર પાવર જનરેટર્સ. સોલર પાવર જનરેટર, સૂર્યકોષ અને આજે ફેબ્રિકેટરના ઉપયોગ કરી અને કેટલાક લોકો પોતે પોતાના જીવનમાં બીજા પર આધાર રાખશે નહીં. એઝ અ મેથડ ઓફ ઓટોફેબ એડવાન્સ, જેમ જેમ ઓટોફેબ જે છે વિકાસ પામે છે, ધ ફોર્મ ઓફ રો મટીરિયલ અને કાચો માલ જે છે વિલ બી અનઇમ્પોર્ટન્ટ, કાચો માલ બિન ઉપયોગી થઈ જાય છે. સોફિસ્ટિકેટેડ ઓટોફેબ મશીન્સ, આવા જે મશીન્સ છે, ઓટોફેબ મશીન છે, વિલ બી કેપેબલ ઓફ રીઅરેન્જિંગ મોલેક્યુલ સ્ટ્રક્ચર્સ ટુ જનરેટ એની ઓબ્જેક્ટ ફ્રોમ ધેમ. હવે સૂક્ષ્મ અણુઓનો ઉપયોગ કરી અને પછી એનો ઉપયોગ કરીને વસ્તુ પોતે બનાવી શકે છે. રીઅરેન્જિંગ મોલેક્યુલ એટલે કે અણુઓને ગોઠવણી કરી અને ટકાઉ બનાવી શકે છે. પ્લાસ્ટિક મિલ્ક જગ, જે જગમાં પ્લાસ્ટિકનો જગ હોય જેમાં દૂધ ભરવાનું હોય, એન્ડ લાસ્ટ નાઇટ્સ પંક્ચર્ડ કાર ટ્યુબ, અને જે કારની ટ્યુબ પંક્ચર થઈ હોય બરાબર, કુડ બી મોલેક્યુલી રીઅરેન્જ્ડ, એનો ફરીથી ઉપયોગ કરી શકાય ટુ ગેટ અ ન્યૂ લેવલ ટેબલ લેમ્પ. ટેબલ લેમ્પ બનાવવા માટે પણ તેનો ઉપયોગ થઈ શકે. હાઈલી ઇમ્પ્રુવડ ઓટોફેબ ટેકનોલોજી વિલ પરહેપ્સ, ખૂબ જ ઉચ્ચ પ્રકારની સુધરેલી જે આ પદ્ધતિઓ છે, બી એબલ ટુ મીટ ઓલ અવર મટીરિયલ ડિઝાયર્સ, આપણે બધી જે ભૌતિક સુવિધાઓ આપણને આપશે. ધ ફ્રીડમ રિઝલ્ટ ફ્રોમ ધીસ અચીવમેન્ટ, અને આ જે સિદ્ધિ પરથી આપણને જે આઝાદી મળશે, વિલ બ્રિંગ અબાઉટ અ ગોલ્ડન એજ ઓફ આર્ટ, મ્યુઝિક એન્ડ સાયન્ટિફિક ડિસ્કવરી, વિજ્ઞાનની શોધખોળો, સંગીત અને કલાની અંદર સુવર્ણ યુગ લાવશે. બટ ધ ઓપન ક્વેશ્ચન ઇઝ વેધર પીપલ વોન્ટ સચ ફ્રીડમ. પણ પ્રશ્ન એ બનશે કે આટલું બધું જો ઓટોમેટેડ ફેબ્રિકેશનથી થાય તો શું લોકો વિલ રિજોઇસ ઇટ, લોકોને ગમશે, લોકો આ બધું લેશે અને આ બધી વસ્તુઓ સ્વીકારશે. ઇન લાઈફ ઇટ ઇઝ ઓપન ફાઉન્ડ દેટ, જીવનમાં એવું જોવા મળે છે કે ધ ગ્રેટેસ્ટ સેટિસ્ફેક્શન કમ્સ નોટ ફોર ગેટિંગ વોટ વન વોન્ટ્સ બટ ફ્રોમ વર્કિંગ ફોર ઇટ. કોઈ પણ કાર્યમાં સંતોષ ક્યારે મળે, એ કાર્યના સીધે સીધું આપણને જો મળે એના કરતાં આપણે તે પ્રાપ્ત કરીએ ધીમે ધીમે, એમાં આપણને આનંદ મળે છે. ધ ગ્રેટેસ્ટ ચેલેન્જ, અને આથી મોટા મોટો પડકાર એ છે ફેસિંગ હ્યુમેનિટી, માનવ સમાજ માટે, એઝ વી પ્રોસીડ ઇન ટુ એજ ઓફ ઓટોમેટેડ ફેબ્રિકેશન, ઇઝ ટુ ફાઇન્ડ એ મીનિંગફુલ યુઝ ફોર અવર સેલ્ફ. એટલે આપણે આજે મશીનના યુગમાં, કોમ્પ્યુટરના યુગમાં આપણે એનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ અને એ કઈ રીતે આપણે મૂલવીએ છીએ એની ઉપર થાય છે. ફ્રેન્ડ્સ, આ યુનિટ અહીં પૂરું થયું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ વધીશું. તમારે હોમવર્કમાં સ્પેલિંગો 5-5 વાર લખી મોઢે કરવાના છે. ઓકે, સી યુ અગેઇન, બાય બાય.